મજા ના કરવી એવું તો કંઈ છે નહીં. તો આજે આપણે એક મજાની વસ્તુ બનાવવાના છીએ. આજે આપણે આ સરસ મજાના પેપર ટોપ્સ બનાવવાના છીએ. તો જોતા રહો. પેપર ટોપ્સ બનાવવા માટે આપણને જરૂર પડશે કાગળની અને કટરની. આપ 3 અલગ અલગ રંગના કાગળ લઈ શકો છો. તો ચાલો ટોપ્સ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલા A4 સાઈઝના પેપરને લઈ એને આ રીતે વચ્ચેથી અડધું વાળી અને એને કાપી લઈશું. ત્યારબાદ આ રીતે ત્રિકોણ વાળી ને વધારાના ભાગને કાપી લઈશું. 3 કાગળને આ રીતે ચોરસ કાપવાના છે. એક જ સાઈઝના 3 કાગળ. હવે આ ખૂણાને આ ખૂણા સાથે મેળવી લઈએ અને આપ જોઈ શકો છો તેમ આ રીતે એક ચોકડી બની જાય છે. હવે અહીં આગળ આપણે આ રીતે આ 3 ખૂણાને વાળવાના છે. હવે આ ખૂણાને આ રીતે વચ્ચેની તરફ વાળીએ અને આ જ પ્રક્રિયા 3 ખૂણા સાથે કરી લઈએ. સેમ પ્રક્રિયા બીજા પણ બંને રંગના કાગળો સાથે કરવાની છે. તો હવે આપણે ટોપનો બેઝ બનાવવાનું શરૂ કરીશું. બેઝ બનાવવા માટે ઘડી વાળ્યા પછી આખા કાગળને ખોલી લેવાનું છે અને આ રીતે વાળવાનું છે. આ 2 છેડા પકડીને સામેની તરફ ખેંચશો એટલે આપણું આ રીતનું મોડેલ તૈયાર થઈ જશે. પછી આ બધા જે પાંખિયા છે એને આ રીતે વાળી દેવાના છે. હવે આ છૂટા પડતા પાંખિયાને આ રીતે અંદરની તરફ વાળવાનું છે અને પછી એને ખોલી આ ભાગને પકડી અને આમ ખેંચવાથી આ રીતનું એક મોડેલ તૈયાર થશે. આ જ પ્રક્રિયા બાકીના 3 ખૂણાઓ સાથે પણ કરવાની છે. પ્રક્રિયા પૂરી થતાં આપણી પાસે આ રીતનું એક મોડેલ બને છે. હવે આપ જોઈ શકો છો વચ્ચે જે આ ત્રિકોણ જેવું બને છે એને પકડી અને આ રીતે ખોલી નાખવાનું છે. એ જ પ્રક્રિયા બાકીના 3 ખૂણા સાથે પણ કરવાની છે. ત્યારબાદ આ બહાર જે પાંખિયા બને છે એને પકડી અને આ રીતે અંદરની તરફ અહીંયા એક પોકેટ બને છે એ પોકેટની અંદર ખોસી લેવાનું છે અને આ જ પ્રક્રિયા બાકીના 3 ભાગ સાથે પણ કરવાની છે. આપણી પાસે આ રીતનું એક મોડેલ બની જાય છે. હવે આપણે બાકીના જે 2 ભાગ છે એમાંથી આની અંદર ટોપનું સેકન્ડ લેયર બનાવીશું. સેકન્ડ લેયર બનાવવા માટે આ ભાગને આ રીતે બંધ કરી અને ઊંધું ફેરવી દઈશું અને ફરીથી બધા ખૂણાઓને અંદરની તરફ વાળી લઈશું. હવે આ સેકન્ડ લેયરના ભાગને આપણે આ રીતે ફર્સ્ટ લેયરની અંદર ઇન્સર્ટ કરવાનો છે. ઇન્સર્ટ કર્યા બાદ બધી પેટર્ન્સને આ રીતે ખોલી લેવાની છે.
હવે આપણે એના થર્ડ લેયરને બનાવવાની શરૂઆત કરીશું. આપણે આ રીતે 3 ભાગ બનાવી લીધા, એમાં ત્રીજો રંગ છે. હવે આપણે આને પલટાવી અને અંદરની તરફ વાળવાનું શરૂ કરીશું. એ જ પ્રક્રિયા 3 ખૂણા સાથે કરવાની છે. હવે આ મોડલને આ રીતે વચ્ચેથી વાળી લઈશું, ખોલી અને ફરીથી એને વાળી લઈશું. પછી આ ખૂણાને આ ખૂણા સાથે મેળવી અને વાળીશું. આ ખૂણાને આ ખૂણા સાથે મેળવી અને વાળીશું. આ ખૂબ ટ્રિકી પ્રક્રિયા છે. હવે આ ટોપના 2 ખૂણા પકડી અને આ રીતે દબાવવાથી એક આવો આકાર આપણી સામે બની જાય છે. હવે આ મોડેલના જે પાંખિયા છે એને આપણે આની અંદર બનતા પોકેટ્સમાં ફિટ કરવાના છે. આ રીતે અને આપનું અમેઝિંગ ટોપ તૈયાર છે. જોઈએ આજનો વિડીયો કેવો લાગ્યો તે નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરીને કહેશો. અને જો આપણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન પર ક્લિક કરો, જેથી જ્યારે પણ હું નવો વિડીયો અપલોડ કરું તો આપને એક નોટિફિકેશન મળશે. અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી અમારી ફેસબુક, ઇન્સ્ટાગ્રામની લિંકને જઈને ફોલો કરો અને ઘરમાં રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.